અમદાવાદના વિઝોલ વિસ્તારમાં આવેલ પેરેડાઇઝ રેસીડેન્સીના રહીશોને બિલ્ડર દ્વારા કોઈપણ પ્રકારની માળખાગત સુવિધાઓ યોગ્ય રજૂઆત કરી હોવા છતાં પણ આપવામાં ન આવતા સ્થાનિકો ઉગ્ર રજૂઆત કરી રહ્યા છે. બિંજોલ વિસ્તારના પેરેડાઇઝ રેસીડેન્સીના રહીશોની મુશ્કેલી બિલ્ડર દ્વારા માળખાગત સુવિધાઓથી રખાયા છે સ્થાનિકોને વંચિત. બિલ્ડર કરી રહ્યો છે તાનાશાહી. સ્થાનિક રહીશો પાસે નિયત સમયે લેવાય છે ઇમારતનું મેન્ટેનન્સ. ઇમારતના મેન્ટેનન્સના રૂપિયા ખાઈને જરૂરી સુવિધાઓ પૂરી પાડવામાં આવતી નથી. સ્થાનિકો દ્વારા રજૂઆત છતાં પોલીસ કરી રહી છે આંખાડા કાન. આજના સમયમાં પોતાનું ઘર લેવું એક દીવા સ્વપ્ન સમાન બની ગયું છે. પોતાની વર્ષોની એક એક જમાપુંજી ભેગી કરીને એક સાથે તેને પોતાના સ્વપ્નના ઘર માટે એક સામાન્ય માણસ રોકતો હોય છે. ઘર આજે કોઈ પણ વ્યક્તિ માટે ખૂબ જરૂરી અને મહત્વનું બની ગયું છે. વ્યક્તિ સુખનો અવસર હોય કે દુઃખનો, ખુશીનો માહોલ હોય કે ગમનો, આ દરેક લાગણીઓ પોતાના ઘરમાં બેસીને અનુભવ કરતો હોય છે. માટે જ દરેક નાગરિકને પોતાના સ્વપ્નનું ઘર હંમેશા સ્વર્ગથી પણ અતિ સુંદર લાગતું હોય છે. અને આ જ કારણે પોતાના વર્ષોના મહેનતની મૂડી ખૂબ જ સમજી વિચારીને એક વ્યક્તિ પોતાના સ્વપ્નરૂપી ઘર પાછળ વાપરતો હોય છે. પરંતુ ઘણી વખત આકર્ષક સ્કીમો અને લોભામણી જાહેરાતો બતાવીને નાગરિકોને ઉલ્લુ બનાવવામાં આવે છે. હવે મોટી મોટી વાતો અને માર્કેટિંગ કરીને દીવા સ્વપ્ન બતાવ્યા બાદ જો આમાંની કોઈ જ સુવિધાઓ પૂરતા પૈસા લીધા બાદ આપવામાં આવે નહીં તો જી હા, અમદાવાદના બિંજોલ વિસ્તારમાં આવેલ પેરાડાઇઝ રેસીડેન્સીના રહીશોને જે રીતે તેમના ભૂણપણનો ફાયદો ઉઠાવવામાં આવ્યો છે ત્યારે એમ થાય કે શું માણસની લાગણીઓ સાથે કોઈ વ્યક્તિ આવી રીતે ખિલવાડ કરી શકે. ઘર આપતી વખતે ચિલ્ડ્રન પ્લે એરિયા, વડીલો માટે સુવિધા, મેડિકલ સુવિધા, ગાર્ડન આવી તો અનેક સુવિધાઓની લોલીપોપ આપીને બિલ્ડર દ્વારા માત્ર પૈસા ખંખેર્યા સિવાય બીજું કંઈ જ કરવામાં આવ્યું નથી. આટલું ઓછું હોય તેમ પાયાગત અને માળખાગત સુવિધાઓથી પણ સ્થાનિક રહીશોને વંચિત રાખવામાં આવ્યા છે કોઈ પણ જાતની સુવિધાઓથી. પોલીસ પણ ફરિયાદ લેવામાં બતાવી રહી છે આળસ. પેરાડાઇઝના રહીશોની સ્થિતિ બદથી બદતર પોતાના સ્વપ્નના ઘરમાં બની છે. બિલ્ડરની મનમાનીમાં ભોગ લેવાઈ રહ્યો છે ભોળા રહેવાસીઓનો. શું પેરાડાઇઝના બિલ્ડરને નથી પોલીસનો ડર? શું કોઈ રાજકીય નેતાઓને હાથ નીચે બિલ્ડર કરી રહ્યો છે પોતાની મનમાની? શું આ સ્થાનિકોની સમસ્યાનું થઈ શકશે સમાધાન? બિંજોલ વિસ્તાર કે જ્યાં ગુજરાતના ગૃહમંત્રીનો ગઢ છે, ચૂંટણી સમયે ગલીએ ગલીએ ફરતા એવા પ્રદીપસિંહ જાડેજા સ્થાનિકોની આવી દયનીય સ્થિતિનો સહેજ પણ અણસાર નથી. અને અણસાર છે તો તેમણે સ્થાનિકોની આ સમસ્યાનું સમાધાન કરવું જરૂરી સમજ્યું નથી. સ્થાનિકો બિલ્ડરની માફક ભલે વોટ બેંકમાં રૂપિયાથી મદદરૂપ ના નીવડી શક્યા હોય, પરંતુ પોતાના મૂલ્યવાન વોટથી તો ચોક્કસથી સત્તાના સિંહાસન પર બિરાજમાન કર્યા છે. અહીંયા શું થયું છે તે જરૂરી નથી, પરંતુ જરૂરી એ છે કે બિલ્ડર દ્વારા કેમ આ રીતે મનમાની કરીને સ્થાનિકોને તેમની હકની સુવિધાઓ પણ આપવામાં આવી નથી. બિલ્ડિંગમાં લિફ્ટનું મેન્ટેનન્સ આપ્યું હોવા છતાં પણ કોઈ જ સમારકામ કરવામાં આવ્યું નથી. જાણે કે મોતના સામાનમાં મુસાફરી કરતા હોય તે રીતે સ્થિતિ સર્જાય છે. બિલ્ડિંગને જકડી રાખતો અને પાયાનો પિલ્લર બિલ્ડિંગથી આખો અલગ થઈ ગયો છે. 2 ફૂટ જેટલું નીચે ઘર ઉતરી જાય છે. ગટરના પાણી મહિનાઓથી ફ્લેટમાં બનાવવામાં આવેલ રોડ પર વહી રહ્યા છે. પાણીનો યોગ્ય જથ્થો, જરૂરી પુરવઠો સ્થાનિકોને આપવામાં આવતો નથી, ત્યારે સ્થાનિકોની સ્થિતિ દયનીય કરતા પણ ભૂંડી થઈ ગઈ છે. વારંવાર રજૂઆતો અને ફરિયાદો બાદ પણ કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી. શું આવા બિલ્ડરની તાનાશાહી પર સ્થાનિકો સિવાયના મહત્વના અને જવાબદાર અધિકારીઓ પગલાં લઈ શકશે કે કેમ, ખૂબ મોટો પ્રશ્ન છે. મારા સપનાનું ઘર લેવા માટે જે પ્રમાણે મધ્યમ વર્ગીય લોકો મહેનત કરતા હોય છે અને પોતાની જમા પૂંજીથી જે ઘર વસાવતા હોય છે, ત્યારે તેમને એક આશા હોય છે કે સાંજે પોતાના ઘરે જઈએ, શાંતિથી પોતાના પરિવાર સાથે આનંદમય જીવન વ્યતીત કરીએ. પરંતુ અમદાવાદના વિંજોલ વિસ્તારમાં આવેલ પેરેડાઇઝ રેસીડેન્સીના બિલ્ડર દ્વારા જે પ્રમાણે તાનાશાહી કરવામાં આવે છે તેના કારણે અહીંયાના સ્થાનિકો ખૂબ જ હેરાન થઈ ગયા છે, પરેશાન થઈ ચૂક્યા છે. અલગ અલગ રજૂઆતો કરી, વિનંતી કરી, ફરિયાદ કરી, પરંતુ બિલ્ડર જાણે કે સાચા અર્થમાં તાનાશાહ હોય અને પોતાની મનમાની જ કરવા માંગતો હોય તે રીતે માત્ર પૈસા ખાઈને અહીંના સ્થાનિકોને એવું કહી શકાય કે રસ્તે રઝળતા મૂકી દીધા છે. તેમને 4 મકાનનું ઘર તો આપી દેવામાં આવ્યું છે, પરંતુ સુવિધાઓથી વંચિત જે પ્રમાણે સ્થાનિકો અહીંયા હેરાન થઈ રહ્યા છે, ત્યારે અહીંયાના કેટલાક સ્થાનિકો આપણી સાથે જોડાયા છે. આવો તેમને પૂછીએ શું સમસ્યા છે અને ખાસ કરીને તેઓ અહીંયા કેટલા વર્ષથી રહે છે અને બિલ્ડરને રજૂઆત કરી હોવા છતાં પણ બિલ્ડર શું કહે છે અને તેમની પણ શું માગણી છે. સૌથી પ્રથમ તો મહિલા તરીકે આખો દિવસ આપ ઘરે રહેતા હોય, પરિવાર સાથે રહેતા હોય, શું સમસ્યા છે આપને?
અમે અહીંયા 5 વર્ષથી રહીએ છીએ અને બિલ્ડરને ઓલરેડી અમે મેન્ટેનન્સ રૂપે ખાસા પૈસા આપ્યા છે. મારા હસબન્ડની પગાર 20,000 છે, એમાં અમે 12,000 રૂપિયા લોન ભરીએ છીએ. એના તો પણ અમારા ત્યાં જે પ્રાથમિક સુવિધા કહેવાય, પાણી, લાઇટ અને લિફ્ટ, એ કંઈક પણ નથી. મારા સાસુ સસરા જે વૃદ્ધ છે એ અહીંયા આવી નહીં શકતા, કારણ કે મારું ઘર 4th માળે છે. એવી એટલી હેરાન ગતિ થઈ ગઈ છે કે બહુ મુશ્કેલી છે, કંઈક પણ કરી શકતા નથી. અને બિલ્ડરને ફોન કરીએ તો બિલ્ડર ફોન ઉપાડતો નથી, કોઈ પણ રિપ્લાય બિલ્ડર જોડે છે નથી. બિલ્ડિંગની હાલત એટલી ખરાબ છે જે કંઈ કહી શકાય નથી. ઇવન તો કોઈ વૃદ્ધ માણસ રહે તો બિલ્ડિંગ અને પિલર બંને વચ્ચેનો છેડો જ નથી. ભૂકંપનું ઝીણું છટકું પણ ઝાટકું આવે તો સૌથી પહેલાં આ સોસાયટીને ખબર પડે, કારણ કે બિલ્ડિંગ પણ કેવી રીતે બનાવ્યું છે એ કાંઈ ખબર નથી. પાણીની કોઈ સુવિધા સારી નથી, લિફ્ટ ગયા 1 મહિનાથી વિધાઉટ એની ઇન્ફોર્મેશન બંધ છે. જે રીતે સમસ્યા છે, એક પણ પ્રકારની પ્રાથમિક સુવિધાઓ અહીંયા આપવામાં આવી નથી. આ તો એક મહિલાની વાત થઈ, એવી દરેક મહિલાને પૂછીએ તો દરેક મહિલા આ બાબતે કાંઈક ને કાંઈક રીતે કહેશે જ. બીજા એક આપણી સાથે એક વૃદ્ધ જોડાયા છે, આવો તેમને પૂછીએ, જાણીએ તેમની શું સમસ્યા છે. દાદા, તમે અહીંયા છો, ઘરમાં રહો છો, 5 માળનું ઘર છે, કેવી સુવિધા તમને અહીંયા આપવામાં આવી છે? બિલકુલ નથી. હવે લિફ્ટ બંધ છે છેલ્લા 1 મહિનાથી, અને પાણીમાં અમુક એરિયામાં આવે છે, અમુકમાં નથી આવતું. અને ગંદકીમાં અહીં નર્મદાનું પાણી આખા ગુજરાતમાં છે, અને અહીંયા ગટરનું પાણી છે, અમારે ગટરના પાણી આખા ઓલામાં વહેતા હોય છે, એટલે નર્મદા શું છે એ જ ખબર નથી અમને. અને બાકી અયોધ્યામાં રામજી મંદિર છે, એ પણ રામજી મંદિરના દર્શન કરવાની અમારે જરૂર નથી, અહીં રામરાજ જ હાલે છે. અને વિજય રૂપાણી છે, એ સીએમ છે, એ મારા શિષ્ય છે, અને એની આ સ્થિતિ છે અહીંયા. અને કોઈ ક્યાંય મેયર સાહેબને કાગળ લખ્યો છે, કશો જવાબ નથી. બધા જ ફોટા છે, બિલ્ડરનો ફોટો મોકલ્યો છે, આ મેનેજરનો ફોટો મોકલ્યો છે કે ભાઈ તમે આ કરો ને. હું રાજકોટના મેયર અરવિંદભાઈ મણિયાનો પીએ હતો, અને તમે મેયર છો તો તમે મારી આ હકીકત સાંભળો. ઓછામાં ઓછી 8 મુદ્દા મેં આપ્યા છે, એનો જવાબ નહીં. પોલીસ સ્ટેશનમાં 8 મુદ્દા આપ્યા હતા, એટલે એમને આ જ જોઈડા કે દાદા અમે આમાં આવું કરી નહીં શકીએ. પછી મેં એમાં ઈચ્છા મૃત્યુની માગણી કરી છે કે જો મને આમાં જો સગવડતા આટલા દિવસોમાં નહીં મળે તો બિલ્ડર મિતુલ પટેલ જે મેનેજર છે એની સામે મને દિવસ હિસાબે સળગાવી દો. તમે હું જેવી આટલી આખી જિંદગી આપે સારી રીતે કાઢી છે, તે સમયે જે સ્થિતિ સર્જાઈ, ખાસ કરીને જો તમે ઈચ્છા મૃત્યુની માગણી કરો તો શું એવી સ્થિતિ થઈ ગઈ છે કે તમારે આવી એમ નથી, શ્વાસ લેવા એવું નથી. જો ગંદકી કેટલી બધી છે, પાણીનું પગ અમુક ટાઈમ આવે, અમુક બહેરા બિચારા દોડતા હોય ડોલું લેવા માટે, તેમાં જે આવતીકાલે સવારે શું થશે એ ખબર નથી. આપણે ઘરની જ પરિસ્થિતિ બરોબર રાજનીતિ ખાઈ શકી, પણ અહીંયા કાલ સવારે કંઈક ગમે એ થઈ જાય, અને વોચમેનને માટે રહેવા માટે શેલ્ટર જ નથી કંઈ. પછી લાઇટ જો નથી, પછી આ ટાઇલ્સના ઢગલા છે પણ નવી ટાઇલ્સ નાખવાનો એને ટાઈમ નથી, ખાલી આજા ફસા જાય જેવું કર્યું છે બધાને પૈસા લઈને. 50,000 બધાના તમે સાંભળશો, 50,000 એડવાન્સ લઈ લીધા છે. અને નવો માણસ આવે, મકાન બદલી નવો ખરીદદાર આવે તો એની પાછળ બીજા પાછા 50,000 લેવાના, એટલે આખું તંત્ર જ ખરાબ છે. અને બીજી શરમજનક બાબત એ છે કે આ વિસ્તારના ધારાસભ્ય મિસ્ટર પ્રદીપસિંહ જાડેજા ધારાસભ્ય છે, એ ગૃહપ્રધાન છે, અને એ ગૃહપ્રધાનમાં અમે બધા ગરીબની જેમ ટળવડી છીએ આમ. એને જરાય ચિંતા, અને જ્યારે ચૂંટણી હતી ત્યારે સાફા પહેરી પહેરીને બધાને અમને લઈ ગયા ત્યાં કે ચાલો અમે ચાલો જમે. અને હું અરવિંદભાઈ મણિયારનો પીએ હતો, અને અરવિંદભાઈ મણિયારની નરેન્દ્રભાઈ મોદીએ સરાહના કરી છે કે આ માણસ છે, એટલે અમે અત્યારે બેઠા છીએ દિલ્હીમાં, એનો હું પીએ હતો, એની આ સ્થિતિ છે અહીંયા. એટલે એ બધું અમે તૈયાર જ રાખ્યું છે બધું, અને દિવસ આવી ચાપવાની વાત કરી છે અમે આ છે, અને બધાની એ સ્થિતિ છે. જે રીતે સ્થિતિ છે, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો અત્યારના જે સત્તાધીશો છે તેમના હાથ નીચે જ્યારે પોતાની આખી જીવન વ્યતીત કર્યું છે, આખી જવાની ગુજારી છે, તે સમયે જો એમને જ આવી સ્થિતિ હોય તો બીજાની તો વાત જ શું કરું. બીજે એક મહિલાને આપણે પૂછીએ તેમની શું સમસ્યા છે, શું સ્થિતિ છે. ખાસ કરીને અત્યારે તમારી આંખમાં પણ આંસુ દેખાઈ રહ્યા છે, શું એવું છે, તમને ઘર આપ્યું છે, સુવિધા આપી છે, ત્યારે શું એવું તમને નડતર રૂપ થયું અહીંયા? એમાં એવું છે ને કે અમે 1 વર્ષથી નરકની જિંદગી જીવી રહ્યા છે. મારા મા બાપનું ઘર કટિંગમાં ગયેલું સરકાર દ્વારા. મારા મા બાપનું ઉતર છોડી નથી શકતી. મારા મમ્મીને કેન્સર હતું. 1 વર્ષથી મારી મમ્મીને ઉચકીને ઉપર નીચે અમે કર્યું છે. 1 વર્ષથી કન્ટિન્યુ અમારી લિફ્ટ બંધ છે. બિલ્ડરોને એટલા કોલ કર્યા, હાથ જોડ્યા, આજીજી કરેલી છે. અત્યારે હાલમાં બી પરમ દિવસે બી મેં ફરી કોલ કરેલો છે કે આ લિફ્ટમાં ગમે ત્યારે ગમે તે થઈ શકે છે. ઓલરેડી 1 વાર 5મી માળથી 4થે માળ ગ્રાઉન્ડ ફ્લોર ઉપર પડી છે લિફ્ટ, જેમાં 4 માણસ મોતમાંથી પાછાયેલા છે, પણ એ લોકોએ કોઈ જ રીતનો અમને સરખો જ રિપ્લાય આપ્યો નથી. એમાં એક જ વસ્તુ કે અમારું કામ પતી ગયું, હવે જે કરવું છે એ તમારું કામ. જ્યારે કે મેન્ટેનન્સના પૈસા વખતે મેં મારું મંગળસૂત્ર વેચીને મેં પૈસા આપેલા છે, એડવાન્સમાં બધું મેન્ટેનન્સ લઈ લીધું. મને શિફ્ટ થયા હજી 2 વર્ષ થયા છે.
અને અત્યારે એટલી ખરાબ પરિસ્થિતિ છે કે મારા મમ્મી પપ્પા ઉપર નીચે નથી કરી શકતા. મારી બેબીના પગમાં હમણાં ઓપરેશન કર્યું, એને બી એવું જ હતું. મમ્મીનું પગમાં ઓપરેશન થયું ત્યારે બી એ ચાલી નથી શકતી. 5 માળો મેં એને ઉચકીને લાવતા હતા અને લઈ જતા હતા. જે રીતે આંખમાંથી આંસુ આવી ગયા તેનાથી સમજી શકાય તેમની દર્દનાક સ્થિતિ શું છે. કહે તો કહે કોને, અલગ અલગ લોકોનું આપણે વાત સાંભળી, અલગ અલગ લોકોએ જે પ્રમાણે વિનંતી કરી, ખાસ કરીને જે સમસ્યા છે, ત્યારે એક યુવાનને પૂછી જોઈએ. યુવાન તરીકે તેમને અહીંયા શું સમસ્યા નડી રહી છે? વૃદ્ધો મહિલાઓ તો મજબૂર છે, યુવાન તે કઈ રીતે આ બાબતને જોવે છે? શું સમસ્યા છે ખાસ કરીને અહીંયાની? સમસ્યા એટલે સાહેબ, જીવન જ એક સમસ્યા થઈ ગઈ હોય ને એવું લાગી રહ્યું છે. હવે મેં મકાન રાખ્યું હતું પેરેડાઇઝમાં, મારું N304 મકાન સાહેબ. મેં જ્યારે મકાન રાખ્યું ત્યારે મને સુખ સુવિધાઓ બહુ સારી સારી લખીને આપી હતી પેમ્પલેટમાં, કે તમને આ આપીશું, તે આપીશું, તે મંદિર આપીશું, પ્લે ચિલ્ડ્રન ગ્રાન્ડર આપીશું, સિનિયર સિટીઝન આપીશું. આ બધું જ અમને બહુ લોભામણી જાહેરાતો આપવામાં આવી સાહેબ મારા. અમને તો લોલીપોપ એક હાથમાં આપી દીધો. એ વાતને આજે સાહેબ મારા 6 વર્ષ વીતી ગયા છે. પ્રાથમિક સુવિધાઓ તો એક બાજુ રહી સાહેબ મારા. મને અત્યારે મારું છોકરું મારું બૈરું ઘરે મૂકીને જતાં મને ડર લાગે છે. સિક્યુરિટીના ઠેકાણે વિકલાંગ સિક્યુરિટીઓ રાખવામાં આવે છે સાહેબ મારા. ઓછો પગાર આપવો પડે એટલે. પાણીની ગટર સુવિધા નથી, પાણીની સુવિધા નથી. ડોલ લઈને નીચે 5 માળે રહું છું સાહેબ મારા. નીચે ઉતરવું પડે છે, ડોલ પકડી પકડીને ઉપર 5 માળ ચડાવવી પડે છે સાહેબ મારા. મારા જે બી સિનિયર સિટીઝન મારા મહેમાનોને મને કહેતા શરમ આવે છે કે આવો મારા ઘરે આવો. અત્યારે એટલી સામાજિક રીતે બી આપણને લાંછા આવે કે હવે સમાજમાં કુટુંબમાં શું આપણે મોં દેખાડવું. આપણે આટલી મહેનત કરી, આટલો આપણે મહેનત કરી અને આપણે આટલું સપનાનું એક ઘર વસાવ્યું હોય અને એમાં કોઈ આપણું રૂડું રહેણીયામણું કરવા કોઈ ના આવે તો કેવું લાંછન લાગે સાહેબ મારા. એટલી વ્યથા છે ને સાહેબ મારા કે જીવન ટૂંકે દઈ દેવાની ઈચ્છા થઈ જાય છે કે હવે આના કરતાં મોતને વાલું કરી લેવું સારું. એટલી તકલીફ છે સાહેબ મારા. અને 10 લાખમાં રાખેલું મકાન આજની તારીખમાં કોઈ 7 લાખમાં રાખવા તૈયાર નથી સાહેબ મારા. એટલી પરિસ્થિતિ છે એવી. એટલે શું, એક તો લોન ઉપર મકાનો સાહેબ વેચીએ એટલે રોડ ઉપર આવી જઈએ. છે કશું નહીં હાથમાં સાહેબ, અત્યારે એવી પરિસ્થિતિ થઈ ગઈ છે. રડાતું નથી પણ રડીએ છીએ બહુ અંદરથી સાહેબ મારા. એટલી તકલીફ છે અમને. ચોક્કસથી જે પ્રમાણે વાત કરવામાં આવી અને ખાસ કરીને પોતાના સપનાનું ઘર રાખીને અહીંયા આવેલા સ્થાનિકો અને રહીશોને પ્રાથમિક જરૂરિયાતોથી જે પ્રમાણે વંચિત રાખવામાં આવ્યા છે અને રજૂઆત કરી હોવા છતાં, વિનંતી કરી હોવા છતાં પણ એવું કહી શકાય કે અમદાવાદ મેગા સિટી છે, હેરિટેજ સિટીની ઉપમા આપવામાં આવી છે. વર્લ્ડનું હેરિટેજ સિટી, પરંતુ અમદાવાદના વિંજોલ વિસ્તાર કે જે પ્રદીપસિંહનો ગઢ કહેવામાં આવે છે, ચૂંટણીની વાત હોય, જ્યારે રાજનીતિની વાત હોય તે સમયે મોટી મોટા લોલીપોપો આપીને અહીંયા આવીને વાંક વચનો આપીને માત્ર કાગળ ઉપર મોટી વાતો કરવામાં આવે છે અને સ્થાનિકો પાસેથી વોટ લઈ લીધા પછી, સત્તામાં આવી ગયા પછી, જ્યારે પોતાની મનમાની કરવાનો વખત આવી ગયો હોય તેવી રીતે કોઈ પણ અહીંયા આવતું નથી ને જોતું પણ નથી. સ્થાનિકોએ અલગ અલગ દરેક જગ્યાએ રજૂઆત કરી છે. હવે તો કંટાળીને સ્થાનિકો કહી રહ્યા છે હવે તો અમને ઈચ્છા મૃત્યુ મળે તો સારું. ઈચ્છા મૃત્યુની વાત ત્યારે જ થાય જ્યારે કોઈ પણ બાજુનો રસ્તો ખુલ્લો ન દેખાય, કોઈ પણ બાજુની સ્થિતિ સારી ન હોય. જોવાનું એ રહ્યું આટલી વાતથી ઉપરના સત્તાધીશોને, બિલ્ડરોની અને ખાસ કરીને જે કોર્પોરેશન લાગુ પડે કે પછી બિલ્ડરને લાગુ પડે, દરેક વ્યક્તિ પોતાની જવાબદારી સમજે અને સ્થાનિકોની જે સમસ્યા છે તેનું સમાધાન કરે ને સ્થાનિકોને સાચો ન્યાય અપાવે. કેમેરામેન નિકિત ગેહલોત સાથે રવિ રાઠોડ, લાઈવ ગુજરાત ન્યૂઝ, અમદાવાદ.